નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ પાર્ટની અંદર જે દાખલા જોયા એના પછી આગળ થોડાક સંભાવનાના પ્રશ્નોના છે જે ખૂબ અગત્યના પ્રશ્નો છે એનો અભ્યાસ કરી. આજે વાત કરવાની છે મારે પાસાઓની દાખલાની અંદર. આપણે જે સાપસીડી રમવામાં જે પાસો ઉપયોગ કરી છે, જે પાસાને છે એ 6 સપાટીઓ આવેલી હોય, બધી સપાટી ઉપર છે આપણે એક એક અંક લખેલા હોય. પહેલી સપાટી ઉપર 2 હોય, બીજી સપાટી ઉપર 2 હોય, એવી રીતે 6 સુધી અંકો લખેલા હોય. તો એ પાસાની છે આજે આપણે ચર્ચા કરવાની છે. તો સૌથી પહેલા જોઈએ સ્વાધ્યાય 15.1 ના 13મા પ્રશ્નની અંદર જોઈએ પાસાને એકવાર ફેંકવામાં આવે. બે પ્રકારના દાખલાઓનો અભ્યાસ થાય. પાસાને એકવાર ફેંકવામાં આવે અને પાસાને બે વાર ઉછાળવામાં આવે, એટલે કે બે પાસાને એક સાથે ફેંકવામાં આવે. તો આ બંને પ્રશ્નમાં છે કુલ પ્રયત્નોની સંખ્યા છે અલગ અલગ, મતલબ કે જુદી જુદી જોવા મળે. તો અત્યારે આપણે જે દાખલાની વાત કરવાની છે એક જ પાસાને એક જ વખત ઉછાળવાની વાત કરવાની છે. જો અહીં આપેલું છે ફેંકવું કે ઉછાળવું, બંને સમાન જ છે. પાસાને એકવાર ફેંકવામાં આવે એટલે કે ઉછાળવામાં આવે તો તેના ઉપર અવિભાજ્ય સંખ્યા પસંદ થાય. 2 અને 6 વચ્ચેની સંખ્યા પસંદ થાય. અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના શોધો. હવે પાસાને તમે એકવાર ફેંકવામાં આવે તો એના કુલ પ્રયત્નોની સંખ્યા કેટલી જોવા મળશે? 6. જો બે પાસાને એકવાર ફેંકવામાં આવે તો કુલ પ્રયત્નોની સંખ્યા 36 જોવામાં આવશે. એ હમણાં આપણે નેક્સ્ટ દાખલાની અંદર અભ્યાસ કરશું. પણ અત્યારે પહેલા તો તમારે છે પ્રશ્નો જ્યારે આવે કોઈ પણ પરીક્ષામાં કે ગમે ત્યારે તમે ગણતા હોય ત્યારે તમારે બહુ ખાસ ધ્યાન રાખીને જોવું પડે કે એક પાસાને ફેંકવાની વાત કરે છે કે બે પાસાને ફેંકવાની વાત કરે છે. તો અત્યારે આપણે એક પાસાને ફેંકવાની વાત કરી છે એટલે પાસા ઉપર સ્વાભાવિક છે આપણને ખબર હોય 6 પરિણામ હોય. કેવા? 1 2 3 4 5 અને 6. તો આ 6 પરિણામ હોય. આપણે 3 સંભાવના શોધવાની છે. તો એના માટે આપણા નિયમ અનુસાર આપણે એક વખત સૂત્ર લખી કે P of A બરાબર ઘટના A ઉદ્ભવે તેવા પ્રયત્નોની સંખ્યા છેદમાં કુલ પ્રયત્નોની સંખ્યા. હવે ઘટના A ઉદ્ભવે તેવા પ્રયત્નોની સંખ્યા છેદમાં કુલ પ્રયત્નોની સંખ્યા. તો પહેલી સંભાવના આપણી પાસે પહેલી ઘટના છે કે પાસા ઉપર અવિભાજ્ય સંખ્યા પસંદ થાય. અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો જે સંખ્યાના તમે ભાગ પાડી શકતા નથી એવી તમામ સંખ્યા છે કેવી થાય? અવિભાજ્ય સંખ્યા. હવે ઘણી વખત છે વિદ્યાર્થીઓને પ્રશ્ન હોય અવિભાજ્ય સંખ્યામાં કે વિભાજ્ય સંખ્યામાં. અહીંયા મેં અવિભાજ્ય સંખ્યા જેટલી તમારે થોડા ઘણી ઉપયોગમાં આવે છે એના કરતા મેં થોડી વધારે લખવાનો પ્રયત્ન કર્યો છે. સૌથી પહેલા અવિભાજ્ય સંખ્યા 2. ઘણાને પ્રશ્ન થાય 2 છે વિભાજ્ય થાય. જો યુગ્મ સંખ્યા, અયુગ્મ સંખ્યા, વિભાજ્ય સંખ્યા અને અવિભાજ્ય સંખ્યા આ બધી સંભાવના બધી સંખ્યા છે એ અલગ અલગ છે. વિભાજ્ય સંખ્યા છે તો વિભાજ્ય સંખ્યાની અંદર, યુગ્મ સંખ્યાની અંદર, અયુગ્મ સંખ્યાની અંદર. તો સૌથી પહેલા અવિભાજ્ય સંખ્યા છે તો 2 છે અવિભાજ્ય સંખ્યા છે, 3 છે અવિભાજ્ય સંખ્યા છે, 5 છે અવિભાજ્ય સંખ્યા છે, 7 અવિભાજ્ય. કોને અવિભાજ્ય સંખ્યા કહી શકીએ? તો જે સંખ્યાના તમે અવયવ પાડી શકતા નથી એ તમામ સંખ્યા છે કેવી સંખ્યા હોય? અવિભાજ્ય. બધી અવિભાજ્ય સંખ્યાને એક સામાન્ય અવયવ તો હોય 2 * 1, 3 * 1, 5 * 1. પણ એ સિવાયના જો અવયવ પડતા નથી એટલે કે અવયવ જો પડતા હોય તો એ વિભાજ્ય સંખ્યા થાય. એક્ઝામ્પલ તરીકે 1 છે એ અવિભાજ્યમય ન આવે, વિભાજ્યમય ન આવે. 2 છે તો 2 ના તમે અવયવ 2 * 1 પાડી શકો, એ સિવાયનો અવયવ નથી પાડી શકતા. 3 ના પણ એમ જ થાય 1 * 3 અથવા 3 * 1 અવયવ પડે છે. 4 છે તો 4 ના અવયવ પડે 2 * 2 તો 4 ને વિભાજ્ય સંખ્યા કહેવાય. 5 છે તો 5 ના અવયવ પડી શકતા નથી એટલે 5 ની આપણે ચર્ચા અવિભાજ્યમાં કરવી પડશે. 6 છે તો 6 ના અવયવ પડે 2 * 3 અથવા 3 * 2. એવી રીતે 7 છે તો 7 ના અવયવ ન પડે, અવિભાજ્ય સંખ્યા થાય. 8 ના અવયવ પડે 4 * 2 4 * 8. 9 ના પણ પડે 3 * 9 તો વિભાજ્યમાં લખવા પડે 9.
10 ના પણ પડે તો એ વિભાજ્યમાં આવશે, પણ 11 ના અવયવ પડી શકે નહીં એટલે એમાં આપણે શું લખવું પડશે? અવિભાજ્ય સંખ્યામાં. યુગ્મ અને અયુગ્મ સંખ્યા એટલે આમાં તમારે અવયવ સાથે કોઈ સંખ્યા જોડાયેલી ન હોય, મતલબ કે અવયવ સાથે આપણે નક્કી નથી કરવાની. અહીંયા યુગ્મ એટલે બેકી સંખ્યા અને અયુગ્મ સંખ્યા એટલે એકી સંખ્યા. યુગ્મ સંખ્યા એટલે બેકી બધા જ વિદ્યાર્થીને ખબર હોય 2 4 6 8 અપ ટુ 1 3 5 7 આ રીતે છે યુગ્મ અને અયુગ્મ લખી શકીએ, પણ અવિભાજ્ય અને વિભાજ્યમાં બહુ સમજી વિચારીને છે આપણે સંખ્યાઓ નક્કી કરવી પડે છે. ખાસ આટલું ધ્યાનમાં રાખવાનું છે અવિભાજ્ય અને વિભાજ્યમાં. તો અત્યારે આપણી પાસે પહેલો પ્રશ્ન છે કે પસંદ કરેલ સંખ્યા અવિભાજ્ય સંખ્યા હોય તો મારી પાસે ઘટના એ આપેલી છે અવિભાજ્ય સંખ્યા મળે તો પાસા પર 1 થી લઈને 6 સુધીની સંખ્યા લખેલી છે, તો 1 થી 6 માં અવિભાજ્ય કઈ કઈ સંખ્યા મળી શકે? સૌથી પહેલા 2 3 અને 5 મેમાં હમણાં આપણે અવિભાજ્ય સંખ્યા દર્શાવેલી છે. તો પાસા પર 3 અવિભાજ્ય સંખ્યા આવે 2 3 અને 5. તો ઉદ્ભવતા પ્રયત્નોની સંખ્યા આપણને જોવા મળશે કેટલી? 3. કુલ પ્રયત્નો આપણી પાસે છે કેટલા? 6. તો 3 ના છેદમાં આપણે 6 લખી 6 ના અવયવ કાઢી 3 ગુણ્યા 2 3 3 ને કેન્સલ કરવામાં આવે તો સંભાવના મળે 1 ના છેદમાં કેટલી? 2. એના પછીનો આપણી પાસે પ્રશ્ન છે કે ઘટના B. ઘટના B આપણી પાસે છે 2 અને 6 ની વચ્ચેની સંખ્યા કઈ? તો 2 અને 6 ની વચ્ચેની એટલે 2 અને 6 નો આપણે સમાવેશ કરવાનો નથી, તો 2 અને 6 નો સમાવેશ કરવાનો નથી, તો 2 અને 6 ની વચ્ચેની સંખ્યા 3 4 અને 5. તો ઉદ્ભવતા પ્રયત્નોની સંખ્યા કેટલી થઈ? આ 1 આ 2 અને આ 3. ઘણા વિદ્યાર્થી મિત્રો છે 5 લખશે ઉદ્ભવતા પ્રયત્નોની સંખ્યા, ઈ સંખ્યા દર્શાવે છે, પ્રયત્નોની સંખ્યા નથી. આપણી પાસે ઉદ્ભવતા પ્રયત્નોની સંખ્યા કેટલી જોવા મળે? 3 4 અને 5 એટલે કુલ 3 પ્રયત્નો મળે. તો ઉદ્ભવતા પ્રયત્નોની સંખ્યા કેટલી? 3. 3 ના છેદમાં 6 કરી ફરી પાછા અવયવ પાડી 2 ગુણ્યા 3 3 3 કેન્સલ કરવામાં આવે તો વધે 1 ના છેદમાં 2. પછી વાત થશે ઘટના C ની. અયુગ્મ સંખ્યા મળે. હવે અયુગ્મ સંખ્યા એટલે એકી સંખ્યા, જે આપણે સારી રીતે જાણી છે કે ઉદ્ભવતા પ્રયત્નોની સંખ્યા 3 થશે. કેમ? એકી સંખ્યામાં કોણ કોણ આવે? આ 1 છે 3 છે અને 5. તો ઉદ્ભવતા પ્રયત્નોની સંખ્યા પણ કેટલી જોવા મળી? 3 1 3 અને 5. તો ઉદ્ભવતા પ્રયત્નોની સંખ્યા 3 3 ના છેદમાં કુલ પ્રયત્નોની સંખ્યા કેટલી? 6. 3 3 કેન્સલ કરવામાં આવે 6 ના અવયવ પાડેલા છે 2 ગુણ્યા 3, એમાંથી 3 3 ને કેન્સલ કરવામાં આવે તો જવાબ મળે 1 ના છેદમાં કેટલા? 2. તો આ વર્ષે આપણને પાસાને એકવાર ઉછાળવાથી ઘટનાની સંભાવના. હવે જે ખૂબ અગત્યનો પ્રશ્ન છે કે પાસાને 2 વખત ઉછાળવામાં આવે. હવે પાસાને 2 વખત ઉછાળવામાં આવે એટલે કુલ 36 પરિણામની મેં ચર્ચા કરેલી. પાસાને 2 વખત ઉછાળવામાં આવે છે. પહેલો પ્રશ્ન પૂછેલો છે એક પણ વખત ઉપરના પૃષ્ઠ એટલે સપાટી, આપણી પાસે પાસાને જેમ 6 સપાટી હોય એમ ઉપરનું પૃષ્ઠ એટલે ઉપરની સપાટી પર 5 મળે નહીં. અને બીજો પ્રશ્ન છે ઓછામાં ઓછી એકવાર ઉપરના પૃષ્ઠ પર 5 મળે તેની સંભાવના કેટલી? પહેલા તો પાસાને 2 વખત ઉછાળવામાં આવે. માનો કે તમે પહેલા પાસાને 1 વખત ઉછાળો છો એટલે 6 પરિણામ પૈકી કોઈ પણ એક પરિણામ હોય. બીજા પાસાને તમે ફરી પાછો ઉછાળો છો તો 6 પરિણામ પૈકી કોઈ પણ એક પરિણામ હોય. આ 2 પાસાને ઉછાળવાથી કુલ 36 પરિણામ મળે. એ આ મુજબ આપણે લખવા પડશે. કઈ રીતે લખી છે? તો જો સૌથી પહેલા 1 નો છે એ 1 સાથે, 1 નું છે એ 2 સાથે લ્યો, પાછું 1 ને 3 સાથે લ્યો, 1 ને 4 સાથે, 1 ને 5 સાથે, 1 ને 6 સાથે. એટલે પહેલા તમને 6 પ્રયત્નો મળશે, 6 સંખ્યા મળશે. 1 1 1 2 1 3 1 4 1 5 1 અને 6 એટલે આ પહેલી ફોર્મ. પછી વાત કરી 2 સાથે, 2 1 2 2 2 3 2 4 2 5 2 અને 6 એટલે આ બીજી લાઈન. પછી એવી રીતે વાત કરવાની 3 ની, 3 1 3 2 3 3 3 4 3 5 3 અને 6 એટલે આ સંખ્યા મળશે. પછી વાત કરી 4 ની,
4 1 4 2 4 3 4 4 4 5 4 અને 6 એવી રીતે 5 અને 6 માટે તમે કરો 5 1 5 2 5 3 5 4 5 5 5 અને 6 એવી રીતે 6 માટેની વાત કરો 6 1 6 2 6 3 6 4 6 5 6 6 તો જ્યારે પાસાને બે વખત ઉચ્ચારવાની વાત કરતા હોય ત્યારે સૌથી પહેલા આપણને છે આ 36 પરિણામ છે એ આવડવા ખૂબ જરૂરી છે તો જ તમે છે એની જે કોઈ સંભાવના પૂછેલી છે જે કોઈ ઘટના પૂછેલી છે એના ઉપરથી તમે સંભાવનાનો છે આન્સર આપી શકો તો અત્યારે મારી પાસે પાસાને બે વખત ઉચ્ચારવામાં આવે તો સૌથી પહેલા કુલ પ્રયત્નોની સંખ્યા મળશે કેટલી 36 હવે આ 36 પરિણામમાંથી તમને જે ઘટના પૂછેલી છે એ ઘટનાની સંભાવના શોધવામાં ઉપયોગમાં લેવામાં આવશે પહેલી ઘટના આપણી પાસે છે એક પણ વખત ઉપરના પૃષ્ઠ પર 5 મળે નહીં એટલે કે આ 36 પરિણામમાંથી તમારે છે એ 5 ઉપરના પૃષ્ઠ ઉપર આવે એની ન આવે એની સંભાવના શોધવાની છે આપણે સૌથી પહેલા ઘટના એ લખી કે એક પણ વખત ઉપરના પૃષ્ઠ પર 5 મળે નહીં નિયમ અનુસાર એક વખત સૂત્ર લખવાનું છે P of A બરાબર ઘટના એ ઉદ્ભવે તેવા પ્રયત્નોની સંખ્યા છેદમાં કુલ પ્રયત્નોની સંખ્યા હવે 5 મળે નહીં તો 5 ન મળે તો પહેલા આપણે એવું ગોતી કે ઉદ્ભવતા પ્રયત્નોની સંખ્યા 25 થાય છે કેમ 25 થશે જો સાંભળજો પહેલા 5 મળે એ આપણે પરિણામ લાવી લઈએ એટલે બાકીના પાછળના વધશે 5 ન હોય એની સંભાવના થશે જો પહેલા તો આપણે 5 1 5 2 5 3 5 4 5 5 5 6 કારણ કે બધામાં છે 5 5 આવેલા છે પછી 1 5 અહીંયા 5 આવે છે બીજા પાસા ઉપર ઉપરના પૃષ્ઠ ઉપર 5 પછી 2 5 3 5 4 5 5 5 ઓલરેડી એક વખત આવી ગયું 6 અને 5 કુલ 11 પરિણામ એવા હશે કે જેમાં ઉપરના પૃષ્ઠ ઉપર 5 હશે પણ આપણે શોધવાનું છે 5 ન હોય તો આ 1 2 3 4 5 6 7 8 9 10 અને 11 36 પરિણામમાંથી 11 પરિણામ એવા છે કે જેમાં ઉપરના પૃષ્ઠ ઉપર 5 છે તો પાછળના જે 25 36 માંથી આ 11 પરિણામને બાદ કરો એટલે કેટલા પરિણામ વધે 25 36 માંથી 25 પરિણામો એવા છે કે જેમાં ઉપરના પૃષ્ઠ ઉપર 5 છે નહીં જો ઉપરના પૃષ્ઠ ઉપર 5 હોય એવું એક સૌથી પહેલા આ 11 પરિણામ આપણી પાસે છે 36 માંથી કે જેમાં તમને ઉપરના પૃષ્ઠ ઉપર 5 દેખાશે પછી વાત કરી 1 5 આ 2 5 આ 3 5 આ 4 5 5 5 આવી ગયું આ 6 અને 5 આજે મેં અહીંયા છે ટીક માર્ક કર્યા એ બધા પરિણામ એવા છે જેમાં 5 તમે જોઈ શકો છો તો આ બાકીના આપણે 5 ન મળે એની સંભાવના શોધવી છે એટલે બાકીના પ્રયત્નો આપણે લેવા પડશે પ્રયોગ લેવા પડશે તો કેટલા થશે આ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 અને 25 પરિણામ એવા છે કે જેમાં તમે 5 જોઈ શકતા નથી તો આપણે 5 ન મળે એની સંભાવના શોધવી છે ઉદ્ભવતા પ્રયત્નોની સંખ્યા થશે કેટલી 25 25 ના છેદમાં 36 અહીંયા અવયવ પડે 5 ગુણ્યા 5 18 36 અથવા 9 ચોક 36 પણ એની સંખ્યા કેન્સલ નથી થઈ શકે એટલે આપણે એનો અવયવ પાડતા નથી હવે વાત કરી ઘટના B ઓછામાં ઓછી એકવાર ઉપરના પૃષ્ઠ ઉપર 5 મળે તેની સંભાવના કેટલી તમારે ઉપરના પૃષ્ઠ ઉપર 5 આવે એવી સંભાવના શોધવાની છે તો આપણે અગાઉથી જ પહેલેથી જ લખેલું છે કે ઉપરના પૃષ્ઠ ઉપર 5 હોય એવા કેટલા પરિણામ અહીંયા આપણે ઉપર લખેલું છે કેટલા પ્રયત્નો થતા હતા 11 પ્રયત્નો 11 પરિણામ એવા છે કે જેમાં ઉપરના પૃષ્ઠ ઉપર શું મળે છે 5 તો ઉદ્ભવતા પ્રયત્નોની સંખ્યા થશે કેટલી 11 છેદમાં કુલ પ્રયત્નોની સંખ્યા કેટલી 36 તો આપણને ઘટનાની સંભાવના મળશે 11 ના છેદમાં કેટલી 36 તો આ સિવાય પણ ઘણા બધા પ્રશ્નો છે આ બે પાસા ઉપરથી મળી શકે ખાસ અવિભાજ્ય વિભાજ્ય સંખ્યામાં છે ઈ આડાઅવળું ન થાય એના માટે કોઈ ખાસ ધ્યાન રાખવું પડે ચાલો એના પછી વાત કરશું પાસાઓના દાખલાની જ વાત ચર્ચા કરવાની છે ઉદાહરણ નંબર 13 ની અંદર આપણે ચર્ચા કરશું પ્રશ્ન છે એક ભૂરો અને એક રાખોડી
એ બે પાસાને એક સાથે ઉછાળવામાં આવે છે તો તમામ શક્ય પરિણામો લખો. એટલે ભૂરો અને રાખોડી એટલે કલરના નામ આપી પણ પાસા ઉપર બે ઉછાળવામાં આવે તો બંને પાસા ઉપર 1 થી 6 1 થી 6 જ પરિણામો લખેલા હોય. આપણે જેમ લાસ્ટ દાખલાની અંદર કુલ 36 પ્રયત્ન લખ્યા એ મુજબ ફરી પાછા એક વખત 36 પરિણામો લખવા પડશે કારણ કે સૂચના છે શક્ય પરિણામો લખો એટલે આપણે 36 પરિણામ લખશું. સૌથી પહેલા 1 1 1 2 1 3 1 4 1 5 1 6 આવી રીતે ક્રમશઃ 2 ને 1 થી 6 સાથે લખી, 3 ને 1 થી 6 સાથે લખી, 4 ને 1 થી 6 સાથે લખી, 5 ને 1 થી 6 સાથે લખી, 6 ને 1 થી 6 સાથે લખી. એટલે દરેકમાં 6 પરિણામ મળે એટલે કુલ મળીને થશે પરિણામોની સંખ્યા કેટલી? 36. આ 36 પરિણામો પૈકી આપણને 3 પ્રશ્ન પૂછેલા છે તો 3 પ્રશ્ન ઉપરની છે આપણે સંભાવના શોધવાની છે. હવે જો 36 પરિણામો લખ્યા છે, પહેલો પ્રશ્ન છે કે સપાટી પર દેખાતી સંખ્યાનો સરવાળો, પહેલો પ્રશ્ન છે 8 હોય. તમારે 36 પરિણામોમાંથી બંને અંકોનો સરવાળો 8 થાય એવા પ્રયત્નો છે શોધવાના છે. હવે સરવાળો કરવાનો છે કઈ રીતે? જો પહેલા 1 + 1 કરો એટલે 2 થાય, 1 + 2 કરો એટલે 3 થાય, 1 + 3 કરો એટલે 4 થાય. એટલે આને કહેવાય પાસા પરના અંકોનો સરવાળો. જે બંને સંખ્યા લખેલી છે એનો સરવાળો કરવાનો અને 8 હોય એવી આપણે છે સંભાવના ગોતવાની છે. તો 1 + 5 કરો એટલે 6 થશે, 1 + 6 કરો એટલે 7 થશે. એટલે પહેલી લાઈનમાંથી એક પણ પરિણામ ઉદ્ભવતું નથી. પછી વાત કરી 2 1 એટલે 3, 2 + 2 એટલે 4, 2 + 3 એટલે 5, 2 + 4 એટલે 6, 2 + 5 એટલે 7 અને 2 + 6 એટલે કેટલા? 8. એટલે પહેલું પરિણામ છે ઉદ્ભવશે કે જેનો સરવાળો છે કેવો મળશે? 8. પછી આપણે વાત કરી 3 + 5 એટલે 8 થશે, 4 + 4 કરીએ એટલે 8 થશે. પછી કરશું 5 + 3 એટલે 8 થશે અને 6 + 2 એટલે કેટલા થશે? 8. તો 1 આ 2 આ 3 આ 4 અને આ 5 પાંચ પરિણામો એવા છે 2 6 3 5 4 4 5 3 6 અને 2. આ પાંચ પરિણામો એવા છે કે આ પાંચે પાંચ પરિણામો ઉપર એમના અંકોનો સરવાળો છે એ કેટલો થાય છે? 8. તો 8 સરવાળો થતો હોય એવા ઉદ્ભવતા પ્રયત્નોની સંખ્યા કેટલી થશે? 5 છેદમાં કુલ પ્રયત્નોની સંખ્યા કેટલી આપેલી છે? 36. તો 5 ના છેદમાં કેટલા જોવા મળશે? 36. 5 અવિભાજ્ય સંખ્યા છે જેના આપણે છે એ અવયવ પાડી શકતા નથી. પછી વાત કરી ઘટના B ની. ઘટના B માં છે બંને પાસા પરના અંકોનો સરવાળો 13 હોય. હવે જો તમે બધા 36 પરિણામોનો સરવાળો કરો ને તો મેક્સિમમ સરવાળો છે એ 6 + 6 એટલે કેટલો થઈ શકે? 12. કારણ કે છેલ્લા પરિણામનો સરવાળો વધુમાં વધુ 12 હોઈ શકે. પણ આપણને શું પૂછ્યું છે? 13 હોય. તો 36 પરિણામમાંથી એક પણ પરિણામ એવું ઉદ્ભવતું નથી કે જેમાં અંકોનો સરવાળો કેટલો થતો હોય? 13. તો આપણી પાસે ઉદ્ભવતા પ્રયત્નોની સંખ્યા કેટલી થશે? 0. તો P of B બરાબર 0 ના છેદમાં કેટલા? 36. એટલે કોઈ પણ સંખ્યાનો ભાગાકાર કે ગુણાકાર 0 સાથે કરવામાં આવે તો જવાબ કેટલો જોવા મળશે? 0. એના પછી વાત કરશું ઘટના C. ઘટના C ની અંદર શું છે? બંને પાસા પરના અંકોનો સરવાળો 12 કે તેનાથી નાનો એટલે 12 કે તેનાથી નાનો એટલે 12 હોય, 11 હોય, 10 હોય, 9 હોય, 8 હોય, 7 હોય, 6, 5, 4, 3, 2 અને 1. તો 12 કે તેનાથી નાનો હોય એમાં આપણે તમામ પ્રયત્નો છે એ શોધવા પડશે. પહેલા 36 પરિણામમાંથી મેક્સિમમ સરવાળો કેટલો થાય છે? 12. અને ઓછામાં ઓછો સરવાળો કેટલો હોય? 1 + 1 એટલે 2. એટલે 36 પરિણામોમાં દરેક પરિણામનો તમે સરવાળો કરો એટલે તમને જોવા મળે 2 અથવા 2 કરતા મોટો અને 12 અથવા 12 કરતા કેવો? નાનો. તો 12 કે 12 કરતા નાનાની અંદર છે આ બધા 36 પરિણામોનો સમાવેશ થશે. કારણ કે 36 પરિણામોનો સરવાળો છે એ 12 હોઈ શકે અથવા 12 કરતા કેવો હોઈ શકે? નાનો હોઈ શકે. તો આપણી પાસે ઉદ્ભવતા પ્રયત્નોની સંખ્યા જોવા મળશે કેટલી?
36 કારણ કે તમામ પ્રયત્નો તમામ સંખ્યા છે એનો સરવાળો છે 12 કરતા કેવો છે નાનો અથવા કેવો છે 12 તો ઉદ્ભવતા પ્રયત્નોની સંખ્યા જોવા મળશે કેટલી 36 તો P of C બરાબર 36 ના છેદમાં 36 બંને કેન્સલ કરવામાં આવે તો જવાબ મળશે કેટલો 1 એના પછી આપણે છે એક થોડીક સમજૂતી જોવાની છે સમજૂતી આ મુજબની છે એક તમારી સંખ્યાની એક સમજૂતી બનાવી અને તમને સરળતા ખાતર યાદ રાખવા માટે બનાવેલી છે જો પાસા પરના અંકોનો સરવાળો 2 હોય ને એવા 36 પરિણામમાંથી એક જ પરિણામ ઉદ્ભવશે પાસા પરના અંકોનો સરવાળો 3 હોય એવા 36 માંથી 2 જ પરિણામ આવશે 4 હોય એવા કેટલા થશે 3 સરવાળો 5 ખાતો હોય એવા પરિણામ 4 હશે સરવાળો 6 હશે એવા પરિણામ કેટલા હશે 5 અને 7 હોય એવા પરિણામો કેટલા થશે 6 પછી 8 હોય એવા ઉદ્ભવતા પરિણામ કેટલા હશે 5 9 હોય એવા 4 10 હોય એવા 3 11 હોય એવા 2 અને 12 હોય એવા કેટલા 1 તો આ કુલ સંખ્યા થઈ ગઈ કેટલી 36 માનો કે તમને આ ત્રણ પરિણામ સિવાય કોઈ પણ પરિણામ પૂછવામાં આવે કે ભાઈ પાસા પરના અંકોનો સરવાળો 4 હોય તો એવા પરિણામો તમારે 36 પરિણામમાંથી ગોતવાની જરૂર ન પડે સીધું તમને આ સમજૂતી ખ્યાલ હોય તો તમે સીધું લખી શકો કે ઉદ્ભવ પાસા પરના અંકોનો સરવાળો 4 મળે એવા ઉદ્ભવતા પરિણામો કેટલા મળશે તમને 3 મળશે તો તમારે 36 પરિણામમાંથી છે એ ગોતવાની જરૂર પડે નહીં માનો કે પ્રશ્ન પૂછે કે પાસા પરના અંકોનો સરવાળો 11 હોય તો એમાં તમને ખ્યાલ પડે બે પરિણામ છે માનો કે પ્રશ્ન પૂછે પાસા પરના અંકોનો સરવાળો 12 હોય તો ખબર પડે એક પરિણામ છે એવું 2 થી લઈ ઓછામાં ઓછો સરવાળો 2 હોય વધુમાં વધુ સરવાળો કેટલો હોય 12 તો 2 થી લઈને 12 સુધીના સામે દરેકના ઉદ્ભવતા પ્રયત્નોની સંખ્યા લખેલી છે તો પરીક્ષાની અંદર હેતુલક્ષી પ્રશ્નમાં કે દાખલામાં પૂછે તો તમારે 36 પરિણામોમાંથી દરેક પરિણામને છે ચકાસવાની જરૂર પડતી નથી તો સીધે સીધું છે તમે અહીંયા ગોતી સામે લખેલું છે એમાંથી તમે સંખ્યા પસંદ કરી શકો હવે જો આ સિવાય પણ આપણી પાસે એક પ્રશ્ન છે માનો કે અત્યારે જેમ સરવાળાની વાત થઈ ને એ જ રીતે ગુણાકારની વાત થઈ શકે ગુણાકારની અંદર કઈ રીતે પ્રશ્ન પૂછે બંને પાસા પરના અંકોનો ગુણાકાર 5 કરતા મોટો હોય અથવા નાનો હોય તો ગુણાકાર કઈ રીતે કરવું પડે માનો કે તમે 2 * 4 નો ગુણાકાર જેમ આપણે સરવાળો કરતા 2 + 4 નો 6 થાતો એમ અહીંયા 2 * 4 નો ગુણાકાર કરો તો કેટલો મળે 8 મળે એવી રીતે 4 * 4 નો ગુણાકાર કરો તો કેટલો મળે 16 મળે એમ સૌથી પહેલા પરિણામનો ગુણાકાર કરો 1 * 1 અને છેલ્લા પરિણામનો ગુણાકાર કરો 6 * 6 એટલે 36 તો 36 પરિણામમાંથી ઓછામાં ઓછો ગુણાકાર 1 જોવા મળે અને વધુમાં વધુ ગુણાકાર કેટલા જોવા મળે 36 પ્રશ્ન પૂછી શકે પાસા પરના અંકોનો ગુણાકાર યુગ્મ સંખ્યા હોય 36 પરિણામોના ગુણાકાર કરી અને યુગ્મ સંખ્યા એટલે જે ગુણાકારની અંદર બેકી સંખ્યા હોય એટલા પરિણામો છે તમારે પસંદ કરવા પડે અને કોઈ પણ પ્રશ્ન છે ગુણાકારમાંથી પૂછી શકે જેમ સરવાળા માટે જેમ તમે બંને પાસાનો સરવાળો કરતા એ જ મુજબ ગુણાકાર કરી અને જોવાનું આપણા પ્રયોગમાં છે એ પરિણામ આવે છે કે નથી આવતું તો એવા પહેલા 36 પરિણામોને તમારે ચકાસી અને ઉદ્ભવતા પ્રયત્નોની સંખ્યા ગોતવી પડે એના પછી વાત કરી સ્વાધ્યાય 15.1 ના દાખલા નંબર 22 ની અંદર ઉદાહરણ 13 ના સંદર્ભમાં એટલે આગળ જે આપણે ઉદાહરણ જોયું એના સંદર્ભમાં પ્રશ્ન પૂછેલો છે ઉદાહરણ 13 ના સંદર્ભમાં કોષ્ટક પૂર્ણ કરો કોષ્ટકની અંદર લખેલું છે પાસા પરનો સરવાળો 2 હોય એની સંભાવના શોધવાની 3 હોય એની સંભાવના 4 હોય એની એવી રીતે 12 હોય એની સંભાવના તમારે શોધવાની છે તો મેં તમને સમજૂતીમાં જે કોષ્ટક બનાવીને આપ્યું હતું કે પાસા પરનો સરવાળો 2 હોય એવા ઉદ્ભવતા પ્રયત્નોની સંખ્યા કેટલી 1 તો અહીંયા આપણી પાસે કુલ પ્રયત્નો 36 છે તો પાસા પર 2 સરવાળો આવે એવા પ્રયત્નો કેટલા થશે ઉદ્ભવતા 1 અને કુલ પ્રયત્નો કેટલા 36 અવયવ અહીંયા મળી શકતા નથી એટલે 1 ના છેદમાં આપણે કેટલા રાખશું 36 બીજી સંભાવના છે પાસા પરના અંકોનો સરવાળો 3 તો સૌથી પહેલા અહીંયા પાસા પરના અંકોનો સરવાળો 3 હોય એવા પરિણામ કેટલા 2 તો અહીંયા 2 ના છેદમાં કેટલા લખશું 36 36 ના ભાગ પાડી 18 * 2 2 કેન્સલ થઈ ગયા એટલે જવાબ મળે આપણને કેટલો 1 ના છેદમાં 18 એવી રીતે 4 માટેનું પૂછેલું છે તો 4 હોય તો એનો ઉદ્ભવતા પરિણામો કેટલા મળશે 3
તો 3 ના છેદમાં 36 એટલે કે 1 ના છેદમાં કેટલા 12 એવી રીતે 5 હોય તો 4 પરિણામ ઉદ્ભવે કુલ પ્રયત્ન 36 9 ચોક 36 એટલે આપણે જવાબ મળે 1 ના છેદમાં 9 6 હોય એવા પ્રયત્નો 5 થશે 5 ના છેદમાં 36 અવિભાજ્ય સંખ્યા છે એટલે ભાગ પાડી શકતા નથી પછી ઉદ્ભવતા પ્રયત્નોની 7 હોય તો બંને પાસા પરના અંકોનો સરવાળો 7 હોય એવા પ્રયત્નો કેટલા ઉદ્ભવતા પરિણામો 6 તો અહીંયા મળશે આપણને 6 ના છેદમાં 36 છાએ 36 કરી એટલે 1 6 કેન્સલ થાય તો આપણી પાસે વધે કેટલા 1 ના છેદમાં 6 એવી રીતે 8 હોય તો એવા ઉદ્ભવતા પરિણામો કેટલા મળશે અહીંયા 5 5 ના છેદમાં 36 ફરી પાછી અવિભાજ્ય સંખ્યા છે એટલે આપણે અવયવ પાડી શકતા નથી એવી રીતે 9 હોય તો કેટલા મળશે 4 તો 4 ના છેદમાં 36 1 ના છેદમાં 9 10 હોય તો એવા મળશે કેટલા 3 તો 3 ના છેદમાં 36 એટલે કે 1 ના છેદમાં 12 11 હોય એવા બે પરિણામ તો 2 ના છેદમાં 36 એટલે કે 18 દુ 36 એટલે કે 1 ના છેદમાં 18 અને બંને પાસા પરના અંકોનો સરવાળો 12 હોય એવું માત્ર એક જ પરિણામ છે તો આપણને જવાબ જોવા મળશે 1 ના છેદમાં 36 સૌથી મહત્વની વસ્તુ છે તમને જો આ 36 પરિણામો લખતા આવડે અને આના ઉપરથી જે કોઈ ઘટના પૂછેલી છે સરવાળો પૂછેલો છે કે ગુણાકાર પૂછેલો છે તો પહેલા 36 પરિણામો ચકાસી અને એમના છે ઉદ્ભવતા પરિણામોની અથવા ઉદ્ભવતા પ્રયત્નોની સંખ્યા તમારે શોધવી પડે તો જ તમે છે દરેકનો જવાબ છે આપી શકો છો